आत्मरसी पंडित बनारसी दास जी विरचित नाटक समयसार ग्रंथनी शुरुआत अगली शिबिर में थी। हजी तो एना मुख्य द्वार सुधी पहुंचता पहला उत्थानिका एटले के श्री आत्मसिद्धि शास्त्र में जेने अपने उपोदघात कही तेवीस गाथा उपोदघात तो तेम समयसार नाटक ग्रंथनी उत्थानिका एकावन छंद प्रमाण छे, जेमाती सात छंद अपने पहली शिबिर में कर्या। अने आ शिबिर में 25मा छंद सुधी करीशु, फेब्रुआरी ने मार्च मिलीने बीजा 25 करीशु, अने पछी एप्रिल थी प्रथम जीव द्वार तरफ वधीशु। तो जे सात छंद कर्या एमा प्रथम त्रण छंद अरियंत देवनी स्तुति रूप वंदना रूप हती, खास करीने बनारसीदास जी पार्श्वनाथ भगवान नु अवलंबन लई अरियंत भगवान नी स्तुति करी। एना पछी एक छंद सिद्ध भगवंतोनी स्तुति करी। एना पछी एक छंद साधु भगवंत एटले के आचार्य उपाध्याय अने साधु एम नवकाळ मंत्र मां जेम देवना बे पद अने गुरुना त्रण पद ए रीते वंदना करी। त्यार पछी ग्रंथ आरंभ करता अर्थात ग्रंथनु कारण, ग्रंथनु नाम, ग्रंथनु विषय, ग्रंथनु कॉन्टेंट आ विषे बात करता पहला त्रण स्तुति सम्यक दृष्टि जीवनी करे। एमाती बे छंद अपने आगली शिबिर में कर्या अने त्रीजो छंद आजे करीशु। आ सेशन में त्रीजो सम्यक दृष्टिना स्वरूप अने सम्यक दृष्टि जीवनी स्तुति रूप एक छंद करीशु आठमो। नवमो छंद छे मिथ्या दृष्टि, एने वंदना नथी करी। मिथ्या दृष्टि जीवनु स्वरूप केवु होय, आटलो सम्यक दृष्टि जीवनो महिमा गायो, छता सम्यक दृष्टि जीवनो व्यवहार कोई वार मिथ्या दृष्टि जीवना व्यवहार जेवो ज होय, अंतकरण में फेर पड्यो छे। साधुनो तो व्यवहार ज जुदो छे, अरियंत सिद्ध तो अलौकिक ज भासे छे अन्य प्रतिहार्य वगैरह ना कारण, पर साधु नो तो भेद व्यवहार में चोखो जुदो देखाय छे। पर सम्यक दृष्टि जीव लग्न करता जुओ, भोजन करता जुओ, युद्ध करता जुओ, एटले कोई व्यवहार में भेद न लागे, पर अंतकरण में खूब भेद छे, एटले मिथ्या दृष्टिनु स्वरूप बतावे। जेम प्रभुए छ पदनो मुख्य विषय शुरू करता पहला मतार्थी ने आत्मार्थी ना लक्षण जे बारती सेम लागे पन अंदरती जुदा छे, एज प्रथा जाने यहाँ पन जोवा मले छे। तो आठमो छंद सम्यक दृष्टि जीवनु स्वरूप अने स्तुति, नवमो छंद मिथ्या दृष्टिनु स्वरूप, अने दसमो छंद मां आ ग्रंथ जे आरंभ्यो छे एनु नाम शुं छे। 5 मिनिट लागे एट बहुत छंद छे, हमने न थाय तो बपोरना भी शुरू करी सके, पण आ बे छंद तो अवश्य आपने करीशु। आठमो नवमो प्लानिंग 8, 9, 10 छे, पछी 11, 12, 13, 14 छे, पछी 15, 16 छे, पछी 17, 18, 19 छे, अने पछी 20-25 एम गणतरी छे। सम्यक दर्शन पछी आवे सम्यक चारित्र। सम्यक चारित्रनी पूर्णता थे पूर्ण वितरागता प्रगटे छे, अंतमुहूर्तमां सर्वज्ञता प्रगटे छे,
અને એ રીતે મોક્ષ માર્ગ પૂર્ણ થાય છે. પરંતુ સમ્યક ચારિત્રની આરાધના માટે દર્શન જ્ઞાનની સમ્યકતા થવી બહુ અગત્યની છે. અને શ્રદ્ધાનું સમ્યકપણું લાવવું હોય ખૂબ પાત્રતાપૂર્વક, ખૂબ ગરજપૂર્વક સમ્યક શ્રવણ કરવાથી અથવા તો સમ્યક સ્ટડી કરવાથી, જેને આપણે સ્વાધ્યાય કહીએ, શાસ્ત્ર અભ્યાસ કરીએ, પરાવર્તના કહીએ, જુદી જુદી, સમ્યક શ્રવણ અથવા તો સમ્યક સ્ટડી રુચિપૂર્વક, ગરજપૂર્વક, પાત્રતાપૂર્વક કરવાથી સાચા ત્યાગની વિધિ સમજાય, તો આગળનું સ્ટેપ લેવાય, જેની પૂર્ણતામાં વિતરાગતા પ્રગટે છે. ત્યાગની યથાર્થ વિધિ આ જીવ જાણતો નથી. થોડા આ વિષય વિશે થોડું સમજી અને આઠમા છંદ તરફ જશું. કારણ ટુડે સત્સંગ કેન બી ઓફ ગ્રેટ કોન્ટ્રીબ્યુશન ટુ યોર મોક્ષ. તમારી મોક્ષ દશા પ્રાપ્ત કરવામાં કોકવાર આજનો આ સત્સંગ કેન બી અ ગ્રેટ કોન્ટ્રીબ્યુટર. વાય? કારણ કે સામાન્ય ત્યાગનો અર્થ એટલો લઈએ છે કે ત્યાગ એટલે સંયોગો છોડવા. સંયોગોમાં ઘર, સ્ત્રી, કપડાં, વાસણ વગેરે, ધન, આ બધા જે પરસંયોગ છે એનો ત્યાગ કરવો. હમણાં બે દિવસ પહેલાં જ એક ઈમેલ હતો દુર્ગાપુરથી. હવે મને ઇન્ડિયાની જુદી જુદી જગ્યામાંથી આવે છે, બરેલીથી ઈમેલ્સ આવે. હવે બરેલી તો આપણે ઝુમકા માટે યાદ કરતા છે. અધર ટુ પ્લેસીસ ઓફકોર્સ, બરેલી ઇઝ ઇન નોર્થ યુપી એન્ડ રાય બરેલી ઇઝ ઇન લિટલ મિડલ. સો બરેલીથી આવે એ રીતે હમણાં એક દુર્ગાપુરથી આવ્યો, તો એક મુમુક્ષુનો આવ્યો કે પાંચ સાધ્વીજી ત્યાં પધાર્યા હતા અને કપાવદેવની થોડી કંઈ વાત થઈ હશે મુમુક્ષુ સાથે, અને એમને એટલું બધું ગમી ગયું કે મને આત્મજ્ઞાન પામવું છે પણ અમારા સંગાડામાં કશે આત્મા સંબંધી સ્વાધ્યાય થતો નથી, તો તમે મને સમજાવો. તમે ધરમપુર જાઓ છો, દે ડીડ નોટ નો અબાઉટ ધરમપુર, દે ડીડ નોટ નો એનીથિંગ અબાઉટ કૃપાદેવ ઓલ્સો, પણ એ વાત સાંભળતા મને જે જોઈએ છે તે આ છે. તો આપણા તો એક મુમુક્ષુને કે તમારા જે બી એક્સપિરિયન્સીસ હોય, તમે જે પામ્યા હોય જસ્ટ શેર, અને તમે જે મંત્ર કરતા હોય તે મને આપો, તમને જે આજ્ઞા આપ મળી હોય તે આપો. તો પેલો કે આજ્ઞાનું મારું ગજું નથી, મંત્રનું એ બધું તો તમે સદગુરુને પૂછજો, આઈ વિલ જસ્ટ શેર વોટ આઈ હેવ. એન્ડ આજે 5 ફેબ્રુઆરી સુધી ત્યાં જ છે. And they don't use phones and all. તો કે હું સત્સંગ એક બી સાંભળી નહીં શકું, અને હિન્દી સ્પીકિંગ છે એટલે હિન્દી સાહિત્ય જેટલું હોય તેટલું જ સ્ટડી કરીશ. એટલે પહેલાં એ કીધું હું શું સમજાવું, તમે તો ચારિત્ર ધારણ કર્યું છે, તમે 25-1 વર્ષથી દીક્ષા પર્યાયમાં છો, હું કોણ તમને સમજાવના. સી, તરત જ આપના મનમાં એવો ભેદ આવી જાય કે કોઈ સાધુ બન્યો જ એટલે એ ગ્રેટર છે, વિચ ઇઝ નોટ ધ ફેક્ટ. એને ઘર ત્યાગ કર્યું છે તો એની અનુમોદના, એ ઉપરાંત જે જે ત્યાગ કર્યો એની ખરે એની અનુમોદના, કારણ કે એટલું મમત્વ બી તું છોડી નથી શક્યો ને. પણ આત્મજ્ઞાનની બાબતમાં મે બી યુ બોથ આર સેમ, પણ મનમાં ને મનમાં આપને બાહ્ય ત્યાગનો એટલો મહિમા વર્તે કે તરત જ કોઈને તમે સાધુ વેશમાં જશો એટલે હાથ જોડવાનું મન,
હાથ જોડવાની વિરુદ્ધમાં હું નથી, પરંતુ આત્માનો મહિમા તમે એ અનુમોદનામાં રાખજો, નહીતર યથાર્થ ત્યાગ વિધિ તમે સમજ્યા નથી એ મર્થ થશે. તમારી અનુમોદનામાં તમારું મિથ્યાત્વ દેખાશે. તમે એટલી જ અનુમોદના કરી કે આપે ઘર ત્યાગ કર્યો તો એની અનુમોદના કરવાની, પણ તમે આત્મદશાથી બી ઊંચા છો એ એમને પહેલાં પૂછી જ લે, તો અનુમાન બી નહીં, પૂછી જ લે કે આપ આત્મજ્ઞાન પામ્યા છો, આપ આ પામ્યા છો. કારણ કે શાસ્ત્ર જ્ઞાન હોય તો એના તો બે અર્થ થાય, સમ્યક જ્ઞાની અને શુષ્ક જ્ઞાની, અને બહુ બધી ક્રિયાઓ કરતા હોય એના બી બે અર્થ થાય, એક અધ્યાત્મ પ્રધાન અને એક જડ ક્રિયા. એટલે કોઈ વાર તારાથી નીચે બી હોય એ બાબતમાં. પણ હું તમને શું સમજાવું, જ્યારે એ કહે છે કે મને આત્મજ્ઞાન નથી, મને આત્મજ્ઞાન પામવું છે, એવા શાસ્ત્રોનો સ્ટડી પણ અમારા સંગાડામાં આત્મ સંબંધી વાત જ થતી નથી, અને એવા પ્રવચનો બી થતા નથી, અને મને આત્મકલ્યાણ કરવું છે, તો ધીસ સ્ટેટમેન્ટ ઇઝ અપ્રોપ્રિએટ કે હું કેમ સમજાવું. તમે એમ કહી શકો કે હું ઉપદેશ નથી આપતો, હું માત્ર મારી વાત શેર કરું છું, એ વિનય રાખો. એ તો અયોધ્યાના વક્તવ્યમાં આપણા લાડીલા પ્રધાનમંત્રીજીએ બી કીધેલું કે આ માત્ર વિજયનો અવસર નથી, વિનયનો અવસર છે. સો ડોન્ટ એક્ટ યુ નો ટુ એરેગન્ટ ટુવર્ડ્સ અધર કમ્યુનિટીઝ કે વી હેવ અચીવ સમથિંગ ઓવર યુ. જેટલો વિજયનો અવસર છે એટલો જ વિનયનો અવસર છે. સો જય શ્રી રામ, જય શ્રી રામ. મેં તો બધા એક એક પંચ લાઈન્સ 11માં ઉપવાસમાં આટલા ફોર્સથી આટલું અદ્ભુત વક્તવ્ય, અને ક્યાં એમનો જે રોલ હતો કે અધ્યાત્મ ને દેશમાં લાવવું, એ રોલ હતો. અમારો રોલ દેશથી દેવ સુધી લઈ જવાનો છે, એમનો રોલ રામ ટુ રાષ્ટ્ર, રામ ટુ રાષ્ટ્ર હતો. જે એ તો જેવો રોલ, માન્યતા કેન બી સેમ બટ રોલ, રોલ્સ આર ડિફરન્ટ. સો હાઉ બ્યુટિફુલી ઇટ વોઝ કન્વેડ એટ 2:30 ઇન ધ આફ્ટરનૂન. અમે તો 8:30 વાગે નાસ્તો કરીને પહોંચી ગયા હતા, એટલે 2:45 વાગે સુગર્સ લો થઈ ગયેલી અમારી. તો વાત એ છે કે અસમ્યક ત્યાગ આને કીધો છે, જેનો ત્યાગ સંયોગના ત્યાગથી શરૂ થાય છે. કારણ કે યથાર્થ ત્યાગની વિધિ છે માન્યતાનો ત્યાગ, પરિણામોની મંદતા, અને જેનાથી એવા પરિણામ, જે નિમિત્તોથી એવા પરિણામો થાય છે એ નિમિત્તો સંયોગોનો ત્યાગ. આ ક્રમ એ યથાર્થ ત્યાગની વિધિ છે. એન્ડ આ વિધિથી ચાલીએ તો જ વિતરાગતાની અનુભૂતિ થાય. શાસ્ત્ર ત્યાં સુધી કહે છે કે મિથ્યા દ્રષ્ટિ, પછી એ સાધુ વેશમાં હોય કે ગુરુસ્થ વેશમાં હોય, એટલે કે દ્રવ્યલિંગી હોય કે સામાન્ય ગૃહસ્થપણામાં હોય, પણ અંતરંગમાં મિથ્યા દ્રષ્ટિ. મિથ્યા દ્રષ્ટિ જીવ ઉપવાસ કરે તો બી કર્મ બંધ કરે છે, અને સમ્યક દ્રષ્ટિ જીવ મીઠાઈ ખાય તો બી કર્મ બંધ કરતો નથી. બંધ અબંધના સંદર્ભમાં વાત ચાલે છે. સમ્યક દ્રષ્ટિ જીવ મીઠાઈ ખાય તો પણ અબંધ છે, અને મિથ્યા દ્રષ્ટિ જીવ ઉપવાસ કરે તો બી બંધ કરે છે. મારો પ્રશ્ન કે આવો અન્યાય કેમ? પેલો કાંઈ ખાતો નથી, સી જસ્ટ ડોન્ટ ઈટ ફોર 4-5 hours એન્ડ યુ વિલ રિયલાઇઝ વોટ ઇટ ઇઝ ટુ નોટ ઈટ.
આમ બુદ્ધિ મન થઈ જાય, શરીર મન થઈ જાય અને આટલો બધો કષ્ટ સાથે, તો આવો અન્યાય કેમ? એમાં બી જો સમ્યક દ્રષ્ટિ જીવ દાલ ભાત ખાય તો વી કેન ટોલરેટ, કે હવે શરીરને ટકાવવા માટે દાળ ભાત તો જોઈએ, તો શરીર ટકાવ, સો વી કેન ટોલરેટ. સમ્યક દ્રષ્ટિ જીવ ઇટિંગ દાળ ભાત રોટલી શાક DBRS, ઇટ ઇઝ ઓકે, ઇટ ઇઝ ફાઇન, વી કેન ટોલરેટ. બટ ઇફ વી સી અ સમ્યક દ્રષ્ટિ હેવિંગ પુડિંગ, તો વી તો તરત વી વોન્ટ ટુ લિંક ઇટ ટુ રાગ, કે રાગ વિના પુડિંગ કેવી રીતે ખવાય, અને પુડિંગ કોઈ ખાય. આર યુ ગેટિંગ? કે આપણે શું સમ્યક દ્રષ્ટિ જીવનું ટોલરેટ કરી શકીએ અને ક્યાં વી કાન્ટ ટોલરેટ એન્ડ વી સ્ટાર્ટ ડાઉટિંગ. એટલે એ કંઈ પણ ખાય તો બી અબંધ છે એમ શાસ્ત્ર કહે છે, પરંતુ આપણી દ્રષ્ટિ કહે છે કે દાળ ભાત ખાય ત્યાં સુધી એ અબંધ હોઈ શકે, પણ પુડિંગ ખાય તો ક્યાંથી અબંધ? અને મારો તો પ્રશ્ન જે છે કે આવો આવો અન્યાય કેમ? સમ્યક દ્રષ્ટિ જીવ ખીચડી ખાય કે પુડિંગ ખાય તો પણ અબંધ, અને જે મિથ્યા દ્રષ્ટિ જીવ ખીચડી બી ન ખાય ને પુડિંગ બી ન ખાય એને તમે બંધ દશા માનો છો કેમ? આ જ ગ્રંથમાં આગળ આવશે. મૂળ સમયસારમાં તો સ્પષ્ટપણે છે, કારણ કે જ્ઞાન વૈરાગ્યની શક્તિ સમ્યક દ્રષ્ટિ જીવને પ્રગટી છે, તેથી એના પછી થતો ત્યાગ કે તપ એ બધું જ સમ્યક બને છે. તો આ જ્ઞાન વૈરાગ્યની શક્તિમાં એ કઈ રીતે એ શક્તિ પ્રગટી છે? સાચા શ્રદ્ધાન થકી પરમા ન અહમ ન મમ ન કર્તૃત્વ ન ભોક્તૃત્વ, ચાર છે. પરમાં એકત્વ થતો નથી, પરમાં મમત્વ કરતો નથી, પરનું કર્તૃત્વ માનતો નથી અને પરમાં ભોક્તૃત્વ, પરમાં મારો પ્રવેશ નથી, પરનો મારામાં પ્રવેશ નથી. હું અને પર તદ્દન ભિન્ન છે અને એ સંયોગ માત્ર છે, એ મારા સ્વભાવરૂપ નથી, તેથી મમત્વ બી કરતો. આ કઈ રીતે પ્રગટે છે? તો કે જાત અને જગતને પરમાર્થ દ્રષ્ટિએ તેઓ જુએ છે, માને છે અને વિચારે છે. મિથ્યા દ્રષ્ટિ જીવ દરેક ઘટના પ્રસંગને વ્યવહાર દ્રષ્ટિથી ઇવેલ્યુએટ કરે. સમ્યક દ્રષ્ટિ જીવ કોઈ બી ઘટના પ્રસંગ ઇવેન્ટ સર્કમસ્ટન્સીસ સિચ્યુએશન્સ પીપલ ને ઇવેલ્યુએટ પરમાર્થ દ્રષ્ટિથી કરે. તમે આવો ફેર અનુભવ્યો છે તમારામાં? પેલો આવું મારી સાથે કરી જ કેમ શકે? અને એના પછી થતા તમારા રાગ દ્વેષના પરિણામ અને ઇવેલ્યુએશન તમે ચેન્જ કરો કે આ તો મારા પૂર્વકર્મનો ઉદય છે, હું દ્રવ્યાનું યોગ બી નથી લાવતો, અત્યારના કર્ણાનું યોગ જ લાવું છું, કર્મ ગણિત, કે આ મારા પૂર્વકર્મ છે કે મારી પ્રશંસા ન થઈને એની પ્રશંસા થઈ, કે કાંઈ પણ. તો ઇવેલ્યુએશનમાં ફેર પડે છે અને તેથી ત્યાગ તપસ્યાના ફલમાં પણ ફેર પડે છે. એક ભોજન કરીને અબંધ અને એક ભોજન ત્યાગ કરીને પણ બંધ. આ જબરદસ્ત સિદ્ધાંત આ ગ્રંથ આગળ ઉદ્ઘોષ કરશે.
પરંતુ હમણાં સમ્યક દ્રષ્ટિ જીવની સ્તુતિ ચાલે છે એટલે આ સમ્યક આ વિતરાગતાનું કારણ સમ્યક ત્યાગ લો તો સમ્યક ત્યાગ વિધિની સાચી વિધિ છે સમ્યક દર્શન અને એ સમ્યક દર્શન પાયો હોવાથી આત્મરસી પંડિત બનારસી દાસજીને સમ્યક દ્રષ્ટિ જીવની સ્તુતિ કરવાની ભાવના થઈ કે આ બધાનું મૂળ તો સમ્યક દર્શન છે એના પછી થયેલ પુરુષાર્થને જ સમ્યક પુરુષાર્થ કહી શકીએ એટલે એ સ્વ પરનું સ્પષ્ટ ભેદ વિજ્ઞાન ના કારણે બાહ્યનો મહિમા એને આવતો નથી એને સમ્યક માન્યતાનો મહિમા આવે છે યુ નીડ ટુ ચેક ઇન યોરસેલ્ફ તમે ત્યાગ કરી શક્યા નહીં એ વાત અલગ અને તમે માત્ર બાહ્ય ત્યાગથી આકર્ષિત થઈ જાઓ અને વિનય કરવા લાગો એ વાત અલગ પરંતુ માત્ર એ એ વેશ પહેલે તો અમે 7000 જોયા અમે 7000 સાધુઓ જોયા અને હાર્ડલી 20-25 સાધ્વીઓ આપણે જોઈએ છે બાકી બધા સાધુઓ હતા એન્ડ ધે વર ઇન રેડ ક્લોથ્સ સમ વર ઇન વ્હાઇટ ક્લોથ્સ પણ આપણે જોતાની સાથે ખબર પડે કે અહીંયા સાધુપણું નથી અને કેટલાકને જોઈએ તો આપણે થાય વંદન કર ઇનફેક્ટ જગતગુરુ રામભદ્રાચાર્ય રાઈટ હા તો ઇઝ જગતગુરુ ઓફ ધ રામાનંદ નોટ શંકરાચાર્ય સો હી વોઝ ધેર આઈ મેટ હિમ બિફોર 2 times આઈ મેટ હિમ બિફોર સૌથી વડીલ એટલે હું પહેલાં એમને પ્રણામ કરવા ગયો પહેલાં તો સીટ પર બેસાડી દીધા પછી મારે થયું પહેલાં બધાને વંદન તો કરી લઉં કારણ કે તીર્થ જંગમ તીર્થનો મહિમા મને વધારે છે એટલે મેં તો હું બધા સાધુઓનું વંદન કરીને પછી બેસો એમાં તો સીટ ગઈ અને મને કોઈ અફસોસ ન થયો કારણ કે મારી વંદનામાં એટલે મને ફર્સ્ટ રોમાં સીટ મળી ગઈ તો મેં પહેલાં એમને વંદન કર્યા 2 મહિનાની આયુ હતી ત્યારથી તેઓ અંધ છે 22 ભાષાઓ જાણે છે 100થી વધારે પુસ્તકો એમના દ્વારા પબ્લિશ થયા છે હી સિંગ્સ ઓલ્સો સો વેલ 5 આલ્બમ એમના ભજનોની થઈ છે પદ્મવિભૂષણનું પદ છે બટ ધ મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ ઇઝ કે 1950માં જ્યારે આ વિષય શરૂ થયેલો રામ જન્મભૂમિનો 1950 ત્યારે જજે પૂછ્યું કે ઇઝ ધેર એની પ્રૂફ કે ધીસ ઇઝ ધ વેરી પ્લેસ વેર રામ વોઝ બોર્ન બિકોઝ એટ ધેટ ટાઈમ વોઝ ધેર વોઝ અ બાબરી મસ્જિદ ઓવર ધેર અને ઇટ બી નોટ યુઝ સો વાય ધીસ એની પ્રૂફ અને સભામાંથી એક નાનો છોકરો ગિરધર કરીને છોકરો ઊભો થાય છે અને કહે છે કે ઋગ્વેદમાં આખું ડિસ્ટન્સ એન્ડ ડિરેક્શન ઓફ રામ જન્મભૂમિ ફ્રોમ સરયુ નદી ત્યાં જે નદી વહે છે સરયુ નદી છે સરયુ નદીથી ડિરેક્શન એન્ડ ડિસ્ટન્સ એકદમ ક્લિયરલી આપ્યું છે એન્ડ હી રિસાઇટેડ ધ શ્લોક અને પછી ઇટ વોઝ વેરીફાઈડ અને એ પ્રમાણે જાય તો ઇટ ઇઝ એક્ઝેક્ટલી ધીસ પ્લેસ એક ગિરધર નામનો છોકરો તે જ 22 વર્ષનો થઈને દીક્ષા ગ્રહણ કરે છે અને આજે તો એમની ભાઈ એકદમ વયોવૃદ્ધ છે અને એમની એમનો હાથ સ્પર્શ કરો તમે એમનું સાંભળો તો તમને આમ હિમાલયને મળ્યા હોય એવું લાગે એટલે બધું મિક્સચર હતું ત્યાં સાધુતાનું ને અસાધુતાનું અને છતાં બધા સાધુ વેશમાં હતા વ્હાઈટ આ તે પણ એક અનુભૂતિ અલગ છે અને એટલે પ્રાઇમ મિનિસ્ટરે બીજા કોઈને હેન્ડશેક ન કર્યું પણ એમને હેન્ડશેક કર્યું એની વોઝ ગોઈંગ આઉટ આફ્ટર ફિનિશિંગ ધ રિચ્યુઅલ્સ
કારણ કે એમના કારણે એવરીથિંગ બિગેન એન્ડ એન્ડેડ. એન્ડ બ્લાઇન્ડ 2 મંથ્સ ઓલ્ડ. એટલે આત્માનો કેવો પ્રચંડ પુરુષાર્થ. અને કથા કરે તો તમને એમ થાય સાંભળ્યા જ કરે, સાંભળ્યા જ કરે. અને બિકોઝ હી કુડ નોટ સી, વી હેવ ટુ ગીવ અ હેન્ડ. હી ફીલ્સ, હી ફેલ્ટ એન્ડ કે આપ આના કભી આશ્રમ મેં. હી ડઝન્ટ નો, હી ડઝન્ટ, હી હેઝન્ટ સીન મી, નથિંગ. હી વોન્ટ્સ ટુ નો. એવરીથિંગ ઇઝ કન્વેડ ઓનલી બાય ટચ. જગદગુરુ રામભદ્રાચાર્ય, તુલસીપીઠ. અરે હજી તો ઘણું છે. એનું મારું તો કેવું એ છે કે બાહ્યનો મહિમા છે કે શ્રદ્ધા સમ્યક છે. તમે શેનું બહુમાન કરો છો એના પરથી તમારી ક્લેરિટી કેટલી છે એ ખ્યાલ આવી જશે. વિનય, અનુકંપા, દયા, વૈયાવચ આ બધામાં હું માનું છું. વૈયાવચ તો હું કોઈની બી કરું તો કોઈ સાધુની ન કરું, કોઈની બી કરું. પણ તારું બહુમાન માત્ર એ વેશ પહેર્યો એનું છે કે એમની સાથે વાતચીત કરતા એમની માન્યતા, એમની ખુશી અને ખુમારી કોઈ બીજા દ્વારની છે એ કન્ફર્મ થયા પછી તારો અહોભાવ છે. એના પરથી તું રાઈટ ટ્રેક પર છે કે નહીં એ ખબર પડે છે. કેટલાક પૂજનીય ભાષે, કેટલાક દયાપાત્ર ભાષે, દયાપાત્ર ભાષે. તો આ સ્વપર સંબંધીની જે નિશંકતા છે તેના આધારે જો સંયોગનો ત્યાગ થાય તો એ યથાર્થ ત્યાગ છે. કારણ કે સમ્યક દર્શન હોય જ્યાં ત્યાં ત્રિકાળ ત્યાગ થાય છે. ભૂત, વર્તમાન અને ભવિષ્ય આ ત્રણેયનો ત્યાગ થાય છે. અને એ કઈ રીતે? સમજો તમે પૂર્વ જીવનમાં, આ જીવનના પૂર્વ અવસ્થામાં તમે બટાટા ખાતા હો. સો વોટ વોઝ યોર ફેવરિટ થિંગ નેમ? કેમી વેફર્સ, ફ્રેન્ચ ફ્રાઈઝ, આ બધા. એને બટેટાના સમોસા, સો આ એના બહુ ફેવરિટ ડિશ રહી. પછી ફોર્ચ્યુનેટલી કે અનફોર્ચ્યુનેટલી એના મા બાપ એવી જગ્યાએ ગયા જ્યાં કંદનું, કંદમૂળનું શું દોષ છે એ સમજ્યા અને ત્યાગ્યું. એટલે એને બિતાવ્યું. જો સમ્યક દર્શન પૂર્વક ન થયો હોય આ ત્યાગ, તો તમે ઘણી વખત કહેશો અરે શું કેમીની વેફર્સ ખાતા હતા, મજા પડતા, મેં તો કિલો બંધ લાવતા. ભૂતકાળનો ભોગ યાદ આવ્યા કરશે. હમણાં નહીં ખાઓ પણ ભૂતકાળમાં મજા કરેલી એ યાદ આવશે. વર્તમાનમાં એનો ભોગવવાનો પ્રસંગ આવે તો એકદમ લિપ્ત થઈ જશે. અને ભવિષ્યની આકાંક્ષા રહેશે. હમણાં નથી ખાતો પણ સમ્યક દર્શન પૂર્વકનો ત્યાગ હોય તો એ ભૂતકાળના એ ભોગને સ્મરણ બી નહીં કરે અને અનુમોદના તો બિલકુલ નહીં કરે. વન્સ અપોન અ ટાઈમ આઈ લાઈક્ડ ઇટ, ઇટ વોઝ ટેસ્ટી. યુ કેન નોટ જસ્ટ કમ્પેર ધોઝ સમોસાઝ વિથ કેલાના સમોસાઝ. ધીસ શોઝ કે ભારે ભાર માન્યતા વિપરીત છે. ખાલી એની અનુમોદના કરવામાં, અમને તો ખાતો બી નથી. કે વર્તમાનમાં કે ભવિષ્યની આકાંક્ષા. અરે દીક્ષા પછી તું ખાલી એટલું બોલે ને કે અમારી પાસે તો 3-3 ગાડીઓ હતી જ્યારે ગૃહસ્થવાસમાં હતા, સંસાર અવસ્થામાં હતા. પણ એ ત્રણેયનો મેં ત્યાગ કરીને પાદવિહારી બન્યો છું તો આ ભૂતકાળનું સ્મરણ થઈ ગયું. આ બોલવામાં ને આ સ્મૃતિપટ પર આવવામાં જ એની અનુમોદના રહેલી છે. અને એ અનુમોદનામાં મિથ્યા માન્યતા રહેલી છે.
એટલે આપણે માખણ નહીં ખાવાનું, બોલો, પાઉંભાજી ખાવાનું, માખણ નહીં ખાવાનું, ટોસ્ટ ગરમ ખાવાનું પણ સારું, માખણ લગાડવાનું નહીં. એવા ધર્મમાં જન્મ્યા ને, પેલા ધર્મમાં જન્મ્યા હોત તો માખણ ખાવું એ ધર્મ હોત. પહેલા મોદી જે ધર્મમાં હતા એમાં માખણ ખાવું એ ધર્મ હતા, બોલો. હા, એવા ધર્મમાં આવી ગયા કે માખણ બધું આવશે આગળ 3-3.5 વર્ષ પછી આવશે. સપ્તવ્યસન ને બધું એ વિભાગ આવશે ત્યારે કેવા ધર્મમાં જન્મ્યા છે કે માખણ નહીં ખાઈએ, હવે આ ધર્મમાં રહેવું છે તો નહીં ખાઈએ. આ ભવિષ્યનો એક આશા, એક અનુમોદના રહી, તારી અનુમોદનામાં તારી માન્યતા આવશે. બનારસના રસ્તામાં ફરે તો સિલ્ક જ દેખાય ચારે બાજુ, ચારે બાજુ. અને નેમીને તો મન થઈ ગયું, ત્યાં 8 સિલ્કનું બી મળતું હતું આર્ટિફિશિયલ. તો કે એક રેખામાં માટે લઈ જાય, મેં કીધું રહેવા દે પ્લીઝ, મમ્મી માટે નહીં લેતો. કે મમ્મી તો તરત કહેશે આવી શું ઉપાડી લાવ્યો, એ એકદમ ક્લિયર કટ બોલી લે, આ એકદમ ઝાંખી છે સાડી, આનો કલર ઝાંખો છે. એટલે હું તો વિડીયો કોલ કરીને જ બાય કરું જ્યારે કરતો હતો, એનું ગમતી મળવી જોઈએ. અને તો એ ચોખ્ખું કહેશે, મેં કીધું એના માટે આપણે પ્રસાદ લઈ જઈશું. બાકી સાડી બાડીના ચક્કર મને પણ એક વખત હું લાવ્યો હતો કે આ તો આયા પણ ન પહેરે. આપણે ભલે એવું માનીએ પણ આવું કહેવાય, અને ન પહેર્યું તો ન પહેરે, પણ એ ચોખ્ખું જ કહી દે કે આ શું ઉપાડી લાવ્યા, આ વખતે કઈ લાવ્યો નથી. તારી અનુમોદનામાં પછી ભૂતકાળ લગાડીને તું બોલે કે આ તો અમે જ્યારે ખાતા હતા ત્યારે આવું ભાસતું હતું, આ અનુમોદના છે. જો એનામાં અનંત જીવોને તે નાશ કર્યો એ દુઃખ ભરેલું હોય તો એ વન્સ અપોન અ ટાઈમ પણ આઈ ફાઉન્ડ ઇટ ટેસ્ટી એ બોલવા જેટલું તારામાં હિંમત ના રહે. એટલે વર્તમાનમાં ત્યાગ હોવા છતાં ભૂતકાળનો ત્યાગ થયો નથી, ભવિષ્યકાળનો ત્યાગ થયો. પણ જ્યાં માન્યતાનો જ પલટો આવે તો ત્રિકાળ ત્યાગ થઈ જાય છે. ભૂતનું સ્મરણ નહીં, ભવિષ્યની આશા નહીં, વર્તમાનની અનુમોદના નહીં. પણ આ બધું સમ્યક દર્શન અનુમોદનામાં ફેર પડી જાય છે. માં ખાવું એક ચીજ છે અને અનુમોદવું એ બીજી ચીજ છે. સમ્યક દ્રષ્ટિ ખાય પણ સમ્યક દ્રષ્ટિ અનુમોદે નહીં. અનુમોદના તો માત્ર જ્ઞાયક પ્રત્યે જ હોય, એના સિવાય કોઈ અનુમોદના નહીં. સો દ્રવ્યાનું યોગ ઇઝ અ વેરી સ્ટ્રિક્ટ ગ્રંથ, ચરણાનું યોગ ઇઝ અ સોફ્ટ ગ્રંથ. સોફ્ટ દ્રવ્યાનું યોગ સત્ય કહેશે, સિદ્ધાંતની પ્રરૂપના કરશે, એટલે યસ નો, યસ નો જ કહેશે. ચરણાનું યોગ ક્રમથી કહેશે, ક્રોધ તપનામાં આટલો ત્યાગ અપેક્ષિત છે, મુનિ અવસ્થામાં આટલો ત્યાગ અપેક્ષિત છે. જ્યારે સોફ્ટ ગ્રંથ છે એ અવિત્તિ, દેશવૃત્તિ, સમય સર્વવૃત્તિ એમ થોડા ભાગ પાડીને જરા સોફ્ટલી વાત કરશે. દ્રવ્યાનું કહેશે કે પર એટલે પર ને સ્વ એટલે સ્વ, સીધી જ વાત. પછી આ થોડું છોડવું ને વધારે છોડવું એ બધું કાંઈ બેસે નહીં. દ્રવ્યાનું યોગની દ્રષ્ટિ એટલે થોડો ગંભીર ગ્રંથ ભાષે, પણ કલ્યાણ એનાથી છે, ચારેવાનું યોગથી છે. પણ દ્રવ્યાનું યોગ તમને સ્વરૂપમાં સ્થિર કરી દે, અને એવો ગ્રંથ આપણે લીધો છે પ્રભુની આજ્ઞાથી ને આશીર્વાદ.